છે ઓ બાપા ઓ બાપા હું આવ્યું મમરાભાઈ બકુલભાઈ મેં પહેલી વાર જોયું આવું તો મેં ભલા દાદા શું છે મેં ક્યાં જોયું મમરાભાઈએ કીધું ભાગો તો એમ ભાગ્યા આમ જવો ને ઊભું હે ભોળા દાદા આ ભારે દિવસો શરૂ થઈ ગયા કઈ આવ્યું નહીં હોય ને એવું થશે મમરાભાઈ એમ નહીં આવું તમારી વાડીએ કીધે પેલા આવેલું લે મારી વાડીએ તો 12 માસ નત નવું આવું આવ્યા જ કરે હવે ઈ તો હું ને મમરાભાઈ 12 માસ તો આવું બનીને આવી આ તો કાંઈક નોખું છે એટલે કહું એ ભોળા દાદા બીવામાં હું છું. લે ઈ તો બોલ્યું લે ઈ તો મારું નામ બોલ્યું અવાજે પાછો જાણીતો હોય એમ લાગે હું ભોળા દાદા પૂછો તો એને હું કોણ એમ પૂછો તો એ હું કોણ એ ભોળા દાદા હું તમારો માણસ. હવે આ તો ઓલો મારો માણસ છે હાલો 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 તમારો માણસ છે તો કેમ બીવડાઈ દીધા ને? ભોળા દાદા બે નાખો તો એને 2 ની 4 નાખો આપણને કઈને ધોડાવ્યા. અહીંયા તો બાપા બાપા મોરું કાઢ બીવડાવી દીધા કેમ પણ બન્યો બી ગયા ને? હું બી જાને અમને ગોટાળા સરાઈ દે અમને ગામમાં પહોંચી જાત અને આ હું પણ ભીમની ગજા ભૂતનું મોરું જનાવરના કપડા ને માણસના સંપલા આ હું તો બન્યો સિમની ગોટાળ. ઈ હું શીમની ગોટાળ એટલે ઈ સિમની ગોટાળ કઈ ખબર પડતી ના હું કે ઈ? હું કે લે તું હરખું બોલ તો ખરો એ સિમની ગોટાળ નામનું અમારા ગામમાં બહુ સારું નાટક ભજવે તે હું સિમની ગોટાળ બન્યો. ભોળા દાદા હા તમે શીમની ગોટાળનું નાટક જોયેલું હવે સિમની ગોટાળની વાત જ આજ સાંભળીને નાટક ક્યાંથી જોયું હોય મમરાભાઈ તમે જોયેલું મેં બકુલભાઈ પહેલી વાર સિમની ગોટાળ જોઈ આજ. એટલે એવું કેવું નાટક શીમની ગોટાળી એ કાલ તમે શોખમાં નાટક ભજવું હતું ને તે તમારી કેવી વાહ વાહ થતી હતી. મેં કીધું આજ મારે શોખમાં નાટક સિમની ગોટાળ નામનું ભજવવું છે. પછી જોવો તમે મારી વાહ વાહ થાય. હું વાહ વાહ થાય જોજે પાછો નાટક ભજવવામાં ધ્યાન રાખજે નકર ગામના મારશે તને તે કા ભોળા દાદા ક્યાંક અમને માર ખવડાવવાનું ન કરતો ભોળા દાદા હા. કાલ આપણે ડાગલા ડાગલીમાં માન વધારીને આવ્યા ને આજ આને આ રમવા લઈ જાઓ ને તો આ ક્યાંક માર ન ખવડાવે એટલે માર ખવડાવે એવું નાટક ના ને ના ના ભોળા દાદા સિમની ગોટાળમાં બધાને બહુ મજા આવી જાહે. પણ એમાં આવે હું શીમની ગોટાળમાં એમાં સિમની ગોટાળ આવે પણ બીજું હું આવે એમ તે સિમની ગોટાળ ને બીજા કેટલા બધા જેટલા માણસો હોય એટલા હાલે. પણ એમની પછી કઈ રીતનું તું કાંઈક દેખાડે એ નાટક જોવું છે હાલો મમરાભાઈ આને હા જોવું તો પડશે જ કેમ નકર ગામ વાળા હવારે આપણને મારશે તે પણ તમારે નાટક જોવું ને હા પણ અહીંયા જગ્યા ટૂંકી પડે. હા તને સજા કરી દઈ મમરાભાઈ ગાડી લઈ લ્યો તો એની પા ગાડી લે બકુડા તું ખાટલો મૂકે એમ અરે મૂક્યા હું તારે કેવું જોવે ને જગ્યા જોવે એમ બસ હવે ખાટલો લેવાઈ ગયો ને ગાડી લેવાઈ ગઈ હવે કાઈ નડતર નથી ને તને નહીં હવે જગ્યા થઈ રહે. હા તો હવે શરૂ કર હાલ નાટક એ સિમની ગોટાળ આવી. ઓ બાપા એ સિમની ગોટાળ આવી. ઓય બાપા એ સિમની ગોટાળ આવી. તો મારે હું કામ એમ કહું નાટક દેખાડ ત્યાં નાટક તો ચાલુ છે. જે આમાં બધાને મારવાના એટલું જ તે તો તો કાંઈ તારે શીમની ગોટાળ નથી બનવું હો આવું કઈ નાટક થોડું હોય તું તે ભોળા સારું છે નાટક તો આપણે કાલ ગામમાં માન વધારીને આવ્યા ને આ જો ભજવ છે ને તો આનું વાહ વાહ થઈ જાય આપણને કોઈ યાદ નહીં કરે આમાં નાના છોકરાને બહુ મજા આવે તારે લે સિમની ગોટાળ નથી બનવું મમરાભાઈ તમે સિમની ગોટાળ બની જાઓ આપડે ત્રણ માંથી ગમે એ બની હાલે આ તો બાર ગામ નો કહેવાય તો બકુલભાઈ તો હું સિમની ગોટાળ બની જાઉં. આપી દે એને કીધે આપી દે હાલ લાય લાય. બસ અમે તો એને જો માણસો તમારી સામે હા હા તો ભલે ઉભા રહ્યો હાલો. હાલો સિમની ગોટાળ આવી. ઓય બાપા સિમની ગોટાળ આવી. સિમની ગોટાળ આવી. ઓ બાપા મમરાભાઈ આમાં અમારે નથી રહેવું મમરાભાઈ તમારે સિમની ગોટાળ નથી રહેવું અરે ભોળા દાદા મજા આવે આમાં તો હું. તમને તો મજા જ આવે ને તમે કેવું તાણી મારું મારો હાથ ભાંગી નાખ્યા તમને અમારે નથી રહેવું તેની શોખમાં આમ તાણી તાણી મારો તો હાસુન મારવા માંડ્યા હોય તો તો જા બકુલભાઈ તમે બની જાઓ. હા બા હું બનીશ હું ભોળા હા તું બની જા આપણે સિમની ગોટાળ હું જ બની જવા દે ભજવું એ સિમની ગોટાળ આવી ઓય બાપા સિમની ગોટાળ આવી ઓય બાપા આઈ પાવ આવો તો એ સિમની ગોટાળ આવી ઓ બાપા બકુડા અને મમરાભાઈ કરતા તો તું વધારે માર્યો એટલે પણ એમ પ્રેક્ટિસ માં એમ આમ થઈ ગઈ ગયા એમ હું પ્રેક્ટિસ માં ગદા એમ થઈ ગઈ શોક માં આમ ગદા મારી હોય તો મારી કડ ભાંગી નાખે ને તું બકુલભાઈ એટલું બધું તાણી હું મારો તમે તે. લાવો મારે સિમની ગોટાળ બનવું છે લાવો હાલ્યો સિમની ગોટાળ આવી ઓય બાપા સિમની ગોટાળ આવી ઓય બાપા આ તો યો મમરાભાઈ સિમની ગોટાળ આવી આમ મારવાનું હોય તે કઈ સિમની ગોટાળનું નાટક હજી પૂરું ના થયું. તો હજી તો બાકી આવે પછી બધા માણસો થઈને સિમની ગોટાળ ને મારે તો તો ભોળા દાદા બની હાલ અરે ના ભાગવા જો મારે સિમની ગોટાળ નથી બનવું ઓ બાપા
ઉભા રહ્યો. ઉભા રહ્યો એ ભોળા દાદા ઉભા રહ્યો ભાગ્યા ક્યાં એ ભોળા દાદા એ નાટક અધૂરું છે. આજ ભલે ને સટકી ગયા, કાલ તમે જુઓ.